चलो आज आप एक एवं समस्या विषे बात करिए कि जरा से बदाने खबर होवी जोइए कि खांसी खांसी आम तो शुभ देना प्रकार हो खांसी केवी हो जनरली खांसी ने अपने त्रण प्रकार में वेचीए एक खांसी एवं हो जाए कि जी तक सर्दी खांसी तव आई जाए थोड़ा सर्वाधक थती हो तो आ खांसी में केव अचानक थी जाए अचानक एट आज तमने हम खांसी चालू सर्दी खांसी तव थी जाए आज सवार में कहीं तब निकलया होने बपोरे अचानक चालू थी जाए बराबर पीछे एम बीजी खांसी एवं सर्दी खांसी तव एवं हो धीरे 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 थे आज थोड़क सर्दी थी काले खांसी थी बीजे दिवस तव आयो एम धीरे धीरे लक्षणों देखाय जनरली आप अचानक सवार में निकले अचानक बपोरे चालू थी जाए अचानक कहवा धीरे धीरे थोड़ी आज सर्दी थी काल खांसी थी बीजे दिवस तव आयो ए रीत नहीं हो सके बराबर हम आए कोई जीवाणु थी थाय कोई बेक्टेरिया थी थाय सारे थाय तो अपने बहुत खबर नहीं पड़ती ए बदा टेस्टों करावा पड़ता है पर तमने खाली तो ए वस्तु खबर हो तो भी तमारे सारवार सारी रीते थी जाए कि भाई मैंने आज निकलो आज बपोरे अचानक थी गई आज सवार निकलो सांजे अचानक थी गई अथवा पीछे तब धीरे धीरे थी है ये जो तमने अंदाज आई जाए तो तब सारवार सारी रीते थी सको घनी वक्त शू थे कि तमारा शरीर में जंतु जो वायरस अपने कहे जीवाणु हो बदा घुसी तो घना दिवस बैठा गया है पर तब बीमार क्यारे पड़ो छो जारे तमने क्यारे लागे कई आजे ना आजे तमारा शरीर में वायरस कोई ना तमे कोई एवा व्यक्ति ना संपर्क में आया पछी तमारे कई आजे ना आजे नहीं थई जतुं बीमारी पछी तमारुं ज्यारे शरीर तमने साथ नहीं आपतुं त्यारे तमे बीमार पड़ो छो आ याद रखो कि तब आज हम हमें धारो कि कोई कोरोना के कोई सर्दी खांसी के कोई वायरस वाला व्यक्ति टच में आयो अने मने आज हूँ आयो एटले एना शरीर में थी जो जीवाणु है मारा शरीर में अंदर आवशे अने कई मने आज ना आज तव नहीं आत मने ज्यारे मारू ज्यारे शरीर एनी सामे लड़वा सक्षम ना थाय ज्यारे हारी जाए त्यारे मारा में लक्षण दिखाय एटले बीमार आपणे ते दिवसथी पड़ीए छे बराबर एटले शू कहेवानो छे कि तमने कई रीते तमारा लक्षण उत्पन्न थाय छे केव रीते थाय छे ए महत्वनुं छे शरीर में वायरस घुस्यो शरीर में जीवाणु घुस्यो ए महत्वनुं नथी ए तो घुसे छे बराबर पण तमने लक्षणों केवी रीते आव्या ए महत्वनुं छे धारो कि चलो तमारा पर कोई भी आ रीते वात करीए आ पेलो पण बराबर कि कोई भी तमारा शरीरमां अंदर घुसी गया छे पछी तमे लक्षणो धारो कि अचानक भी आई शके छे ज्यारे भी आवे त्यारे धीरे धीरे भी आवी शके छे पछी कदाच कारणमां भी बताय छे ए लक्षणों क्या बधे अचानक क्या बधे एक थोड़ा अघरो टॉपिक है क्या कि अमरु शू है कि अमरी ट्रीटमेंट थोड़ी अलग टाइप की है तब जो समझो तो सारा घनी वक्त शू हो व्यक्ति जयरे एक अचानक ठंड जो तरह शरीर में वायरस के बदा घुसी तो गया है पची एम हूमल क्यों बढ़ी क्या जाए ये जो आप धारो कि कोई एकदम ठंडू पानी पी लीध बराबर त्यारे ए वायरस के आपणा जीवाणु एकदम वधी गया ना आपणा शरीर में ए बने बमे बीमार पड़ी दीधो कदाच कोई के कदाच कोई वातावरण में बदलाव आई गयो अचानक वातावरण आज कदाच एकदम ठंडू वातावरण थी गयो आज कदाच अचानक एकदम शू कहवाय अचानक एकदम ठंडी पड़ी गई वधी गई जे ठंडी चालती हो अचानक ठंडी वातावरण कदाच तमे पाणी वाळी जग्या में जता रह्या तारा के कोई पाणी घणा लोको खेडूत आपणा होय કે કદાચ પાણી રેડતા હોય કદાચ ઝાડવામાં કાં તો પછી ખેતીમાં પાક નાખતા હોય પાકમાં કંઈ પાણી રેડે તો પાકમાં પલળી જાય ને તો એ એવું કંઈ વાતાવરણ બની જાય એકદમ કદાચ ઘણી વખત કેવું હોય તમે બપોર હોય બિલકુલ તાપ હોય અને બપોરમાં નીકળે અને એકદમ ઠંડુ પાણી પી લીધું કોલ્ડ ડ્રિંક્સ પી લીધું ફ્રીજનું કદાચ પાણી કોઈ દિવસ જો જનરલી રૂટીન હોય તો ચાલે પણ ધારો કે રોજ ઠંડુ પાણી પીતા હોય તો ચાલે પણ અચાનક તમે ધારો કે હમણાં ધારો કે ઠંડી વાતાવરણ છે હમણાં ઠંડુ વાતાવરણ છે અને આ ઠંડા પાણીમાં તમે આમ તો થોડું હુફાળું પાણી પીવો પણ અત્યારે કોલ્ડ ડ્રિંક્સ પીધું તો એ પ્રકૃતિ આપણી વિરુદ્ધ કહેવાય બરાબર
કેમ કે જો આવા ઠંડા વાતાવરણમાં કોઈ કોલ્ડ ડ્રિંક્સ પીતું નથી, આપણે બી પીતા નથી, પણ કદાચ કોઈ મહેમાને એકદમ કોલ્ડ ડ્રિંક્સ આઈસ્ક્રીમ આપી દીધું તો એ એવું નડે આપણને, કોઈ વાતાવરણની વિરુદ્ધ ખાવાનું, વિરુદ્ધ પીવાનું. તો આવું આપણે કંઈક અલગ અચાનક કર્યું. ઘણા વખત રોજ આપણે ગરમ પાણીથી નહાતા હોય, રોજ ગરમ પાણીથી નહાતા હોય, કોઈ વખત આપણને પાણીની સગવડ ના થાય અને એકદમ શું કહેવાય ઠંડુ પાણી મળી ગયું આપણને, ચલો નથી તો આપણે ઠંડા પાણીથી નહાતા, તો બીજા દિવસે કંઈક ધીરે આપણને એવું અંદાજ આવી જાય કે હા હાલો આ જ મારું કારણ છે. એવું કારણ એ શોધતા પ્રયત્ન કરો. પછી શું કહે તો આવા કારણથી તમને કારણ જો તમે જાતે શોધી ડૉક્ટર પાસે જશો તો તમને વધારે ફાયદો થશે. પછી બીજી ખાસી એવી છે કે આ જનરલી આપણે જનરલી બધાને થતી જ હોય છે, એ ખાસી દસ પંદર પંદર અરે કઈ વાત ખબર પડી ગઈ ને આમાં ધીરે ધીરે. આ થોડું હોમિયોપેથિક સ્ટાઈલ છે, થોડી અઘરી પડશે, પણ કેમ કે આવું જનરલી આવું હોતું નથી, જનરલી ડૉક્ટર આવું પૂછતા નથી, પણ અમારે મહત્વનું આ છે. પછી બીજું ઘણા લોકોને શું હોય છે, પંદર દિવસે મહિનામાં એક વખત ખાંસી થતી હોય છે. ઘણા લોકો એવા હોય છે ભાઈ પંદર દિવસ થાય ખાંસી ચાલુ થઈ ગઈ, દસ દિવસ પંદર દિવસ સારા, ફરી ફટાક અચાનક ખાંસી શરદી તાવ ચાલુ થઈ ગયો, ફરી પાછા મહિનો સારા રહ્યા, એટલે આ એક એલર્જી કહેવાય. આ એલર્જી રીતે થઈ શકે. હવે એલર્જી શું છે, સાની છે, એ શોધવાનું કામ દર્દીનું જાતે જ શોધવું પડે, ડૉક્ટરને બહુ ખબર ના પડે. એલર્જી એટલે ઘણા વખત ઠંડા પાણીની એલર્જી હોય, ઘણા લોકોને કોઈ તેલની એલર્જી હોય, ઘણાને કોઈ સુગંધ લીધી અચાનક, કોઈ ફ્લાવર કોઈ એવી અચાનક સુગંધ મળી તો બી એલર્જી થઈ જાય. ઘણા લોકો શું છે કે આની દમ થઈ જતો, ખાંસી વધી જતી, દમ એ બધી એલર્જી હોય છે. ઘણા લોકો શું છે ખબર, ધુમાડાવાળા વાતાવરણમાં કામ કરે તો ધુમાડો જવાથી બી અચાનક ચાલુ થઈ જાય. ઘણા લોકો શું આ ધૂળની રચકણો સાફ કરતા હોય, ધૂળમાં કામ કરે તો બી અચાનક શરદી ખાંસી થઈ જાય. હવે આ બધા રોગનો તો શું ઇલાજ હોય છે કે તમને જેનેથી થાય, જેનાથી તમને પંદર પંદર દિવસ થતી હોય તો એનું કારણ જાણો અને એનાથી દૂર રહેવા પ્રયત્ન કરો. બસ આમાં કોઈ બીજું મહત્વ નથી. કેમ કે ધારો કે તમને ધૂળની એલર્જી હોય, તમે જાતે નક્કી કરો કે કાલે હું ધૂળમાં ગયો, ધૂળમાં કંઈ એવા વાતાવરણમાં ગયો અને ધૂળવાળું કામ હતું ત્યાં ગયો અને બીજો દિવસ કામ આ ખાંસી ચાલુ થઈ ગઈ. બરાબર, ધૂળ એટલે ઘણી વખત એનો કે સાફ કર સાફ સફાઈ કરતા હોય તો ધૂળ ઉડે તો બી ખાંસી થઈ જાય છે. એટલે એવી એલર્જી તો હવે શું જાતે જ જોવા પ્રયત્ન કરવાનું અને જાતે જ નક્કી કરવાનું કે શાની એલર્જી છે. પછી ઘણા લોકો શું ઠંડુ ખાય, હવે કોલ્ડ ડ્રિંક્સ પીતા હોય તો બી થઈ જાય. ઘણા લોકોને શું હોય છે કે તેલમાં બદલાવ થતો હોય છે, ઘણી વખત તમે તમારા ઘરે ગયું તેલ ખાઓ છો અને ઘણી વખત કોઈ બીજું તેલ ખાઓ છો તો બી થઈ જાય. પછી આવી તો ઘણી રીતની અલગ અલગ એલર્જી હોય છે, હવે બધાનું કારણ તો આપણને ખબર ના પડતું હોય છે. જનરલી દર્દીએ જાતે જ નક્કી કરવાનું છે કે મને આવું બહુ આનાથી થાય છે. હવે એકદમ આ શું છે, તમે જનરલી પ્રાથમિક સારવાર જેવું હોય છે, પ્રાથમિક ડૉક્ટરને મળી શકો છો. આવી ખાંસીમાં આ તમે આવું કંઈક થતું હોય, આ પેરાનોમલી ખાંસી હોય તો બી તમે શું છે કે જનરલી પ્રાથમિક ડૉક્ટરની સારવાર લઈ શકો છો. કે ભાઈ પ્રાથમિક ડૉક્ટર જે આપણા નજીકનો ડૉક્ટર હોય એને કોન્ટેક્ટ કરીને એ પ્રાથમિક સારવાર જીવે છે. અને એની જો તમે તમારા લક્ષણો સારી રીતે કહેશો ને, આવા કોઈ સારા લક્ષણો કહેશો ને, તો જનરલી તમારે ઉપર જવું જ નથી પડતું, જે ઉપર જે મોટા ડૉક્ટર પાસે જવું જ નહીં પડતું, ટેસ્ટો કરાવવા નહીં પડે, લેબોરેટરીઓ નહીં કરાવી પડે. પણ તમે જ્યારે આવું કહોશો તો જનરલી તમે શું કહો છો, સાહેબ શરદી ખાંસી તાપસ, એનાથી આગળ કશું બોલતા જ નથી. ડૉક્ટર પૂછે તો જ આપણે જાણતા, અમે બી પછી એવું કહીએ કે ચલો જે થાય એ કરી લો, પણ એમાં ભૂલ બી તમારી છે ને. તમે તમારું કારણ નથી કહેતા, તમે તમારું કઈ રીતે થાય છે, શું તમને થાય છે એ તમે કહેવા તૈયાર નથી. અમે તમારી પાછળ પાંચ દસ મિનિટ ખાવા તૈયાર છીએ કે ભાઈ શું થાય છે શું. અમે તમને જ્યારે અમે અમારી ખુરશી પર બેઠા હોય છે ત્યારે અમે બી કહીએ છીએ કે તમે શાંતિથી તમારા દસ મિનિટ અમને કહો તમને શું. પણ દર્દીને ઘણી વખત એટલી ઉતાવળ છે કે દર્દી એટલું બધું કઈ જવાની ઉતાવળ છે ખબર જ નથી કે હું એના લક્ષણો કહેવા તૈયાર નથી. બસ સાહેબ શરદી ખાંસી તાવ આવે તો ઘણા દર્દી તો એટલા બધા એ હોય છે કે ફટાફટ જાય રિપોર્ટ કઢાવી લો, ભાઈ રિપોર્ટ કઢાવી લો, રિપોર્ટમાં નથી ખબર પડતી. આવું બધું રિપોર્ટમાં ખબર પડે કે આવું કાના કારણ આવે, કારણ આપણે જાતે શોધવું પડે. રિપોર્ટમાં તો શું આવશે કે ભાઈ હા ભાઈ અંદર વાયરસ છે, અંદર બેક્ટેરિયા છે, બેક્ટેરિયા તો અત્યારે બી હોય ને,
શરીર માં બેક્ટેરિયા હોય ને, વાયરસ હોય ને, પણ તમને કઈ રીતે લક્ષણો ઉત્પન્ન થાય છે એ જોવાનું કામ અમારું હોય છે. હવે એ તમે કહેતા નથી, એટલે કહેવાનો અર્થ છે કે આ આ પહેલો બીજો નંબર આપણે જાતે જેવી રીતે સમજી શકીએ, તો આપણે બે જાતે જ પ્રાથમિક સારવારમાં આપણી દવા થઈ જતી હોય છે. તો આપણે શું ઉપરના ડૉક્ટરનો કોન્ટેક્ટ કરવો નથી પડતો જનરલી, અને આગળ આ બધા ટેસ્ટો અને ફોટો અને સોનોગ્રાફીઓની જરૂર નથી પડતી આમાં, જો તમે આટલું સચોટ ને સારું તમારા ડૉક્ટરને સમજાવી શકો, કારણ આપી શકો, આ રીતે વધે છે આ રીતે ઘટે છે, તો 99% તમે તમારી એ ખાંસી ક્યાં જ તમે ટ્રીટમેન્ટ તમને મળી જતી હોય છે અને તમારે ઉપલા હિસ્સામાં જવું પડતું નથી હોતું. બરાબર, હવે આવે છે જૂની ખાંસી. હવે જૂની ખાંસીમાં એવું હોય છે કે થોડા દિવસ વધી ગયા હોય, 15-20 દિવસ થઈ ગયા હોય, તમારામાં ખરાબ કોઈ લક્ષણો દેખા પડે. ખરાબ લક્ષણો એટલે તમને ખબર પડી ગઈ હોય, શ્વાસ લેવામાં તકલીફ થતી હોય, કોઈ દુખાવો વધી જતો હોય, શરીર ઓગળતું હોય. શરીર ઓગળતું એટલે શરીર જે તમને અંદાજ આવી જાય, ખરું મને આટલું વજન હતું અને હવે વજન મારું ઓછું થાય છે, કંઈ ઓછું થાય છે, હાથ પગે સોજા આવવા હોય, બધા જ એ બધું કંઈક અલગ ખરાબ લક્ષણો દેખાય તો તમને જોઈને જ ખબર પડી જાય તમારા ઘરવાળા કે. તો તમારે શું છે કે હવે તમારા બધા રિપોર્ટ જરૂરી થઈ ગયા અને હવે તમારા કોઈ મોટા સારા ડૉક્ટરનો કોન્ટેક્ટ જરૂર થઈ ગયો. હવે તમે પ્રાથમિક સારવાર કરાવું ને જનરલી આવું કરાવું છે તો જરૂરી નથી. પછી તમારે રિપોર્ટ્સ બી કરાવવા પડતા હોય છે, ઘણા સારા ફિઝિશિયનનો કોન્ટેક્ટ બી કરવો પડતો હોય છે. અત્યારે તો શું છે કે બહુ સારું જ તમને મળી જાય છે, શું પલ્સ ઓક્સિજન માપવાનું, પલ્સ અને ઓક્સિજન, એટલે આ તમે લોકો બધા ઘરે ઘરે લઈ આવે છે તો ત્યાંથી તમને ખબર પડી જાય છે કે મારું ઓક્સિજન કેટલું રહે છે, લેવલ કેટલું રહે છે, પલ્સ કેટલા રહે છે, એનાથી બી થોડો અંદાજ આવી જાય. શરૂઆતના સ્ટેજમાં બી ઓક્સિજન ઓછું થતું હોય તો બી આપણને ખબર પડી જાય કે હવે આપણે આપણા ડૉક્ટરનો કોન્ટેક્ટ કરવો જ જોઈએ. એટલે આ બધું હોય છે. હવે આવા લક્ષણો દેખાય ને પછી આપણે કહીએ હું પ્રાથમિક સારવાર કરું, હું ખાલી રાહ જોઉં, હું દેશી દવા કરું, તો શું થાય? એક તો તમારામાં ઓક્સિજન લેવલ જ ઘટી ગયું હોય, બહુ ઓછું રહેતું હોય, પછી શરીર ઓગળતું હોય, પછી તમારે ના ચાલે. પછી તમારે આપણા ફિઝિશિયન ડૉક્ટર હોય, આપણા મોટા ડૉક્ટર હોય જનરલ, કે આપણી કોઈ હોસ્પિટલ ખબર ના પડતી હોય તો હોસ્પિટલવાળા ડૉક્ટર, એવું યાદ રાખવાનું, હોસ્પિટલવાળા ડૉક્ટરનો કોન્ટેક્ટ કરવો પડે મોટા ડૉક્ટરનો. બરાબર, હવે અમારામાં આવ્યું શું છે, મેન છે શું અમારા અમારામાં લક્ષણોમાં એવું હોય છે કે જેટલા વિશેષ લક્ષણો એટલી સારી ટ્રીટમેન્ટ અમારા માટે. અમારી ટ્રીટમેન્ટ એવી હોય છે કે તમે જેવા લક્ષણો, દર્દીના લક્ષણો એવા વિચિત્ર લક્ષણો મળે અમને, તો અમે એકદમ સારું પરિણામ આપી શકીએ છીએ. હોમિયોપેથિક ડૉક્ટર અમારી વાત કરીએ છીએ, બીજા ડૉક્ટરનું અમને ખબર નથી, પણ જો અમને જો એવા લક્ષણો તમે કહી શકો તો. હવે આ બધું થઈ છતાં બી તમારા કદાચ રિપોર્ટ્સ તો અમારા જોવાના આવતા નથી, રિપોર્ટ્સ ને અમારે રિપોર્ટ્સ નથી જોવાનું આવતું કે લેબોરેટરી જોવાની નથી આવતી અમારે કોઈ. પણ હા, અમે શું કરી શકીએ છીએ કે કોઈ એવું વિશેષ લક્ષણ જો અમને મળી જાય દર્દીમાં અને દર્દી અમને કહી દે, તો અમે વિશેષ લક્ષણો પર અમે એવી સારવાર કરી નાખીએ છીએ ઘણી વખત, કે ઘણી વખત તમારો બહુ ખરાબ રિપોર્ટ હોય, બધું ઘણા જ ખરાબ તમને ડૉક્ટર કહેતા હોય, તો બી અમે ચમત્કાર કરી શકીએ છીએ. પણ ક્યારે કે તમે કહો કે કોઈ તમારામાં કોઈ એવું વિશેષ લક્ષણ હોય અને તમે અમને જાણ કરો, તો અમે એને વિશેષ લક્ષણ પર અમારે અમારી દવા કરી શકીએ. જેમ કે ધારો કે કોઈને ખાંસી થતી હોય, તો ખાંસી થતી હોય એક ટાઈમમાં માથું દુખે, આમથું નહીં. જનરલી લોકો શું કે માથું દુખે છે, હા માથું દુખે છે, નહીં, ખાંસી થતી હોય ને ત્યારની જ વાત છે. ખાંસી થતી હોય ત્યારે જ, જ્યારે ખાંસી થતી હોય ને ત્યારે શું થાય છે એ અમારે જોવાનું મહત્વનું. ધારો કે આજે હમણાં ખાંસી થાય છે ત્યારે માથું દુખે છે, હા, ત્યારે હાથ દુખે છે, હા, ત્યારે પગ દુખે છે, હા, છાતી પણ દુખે છે, ગળા પણ દુખે છે, આ દુખાવો થતો હોય ક્યારે પણ, જ્યારે ખાંસી થતી હોય ત્યારે, તો અમારે રક્ષણ મળી જાય છે. પણ આમ તો એવું દર્દી કે હા સાહેબ ખાંસી દુખે છે, માથું દુખે છે, તાવ છે, તો એ અમારે કશું કામનું નથી. પણ અમારે શું કામનું છે, ખાંસી થતી હોય ત્યારે જ કોઈ બી અંગમાં દુખાવો થતો હોવો જોઈએ, ત્યારે જ કોઈ અંગમાં દુખાવો થાય.
એમાં ખાંસી થતી હોય ત્યારે માથું બી દુખે, આંખે દુખે, જીભે દુખે, મોઢ દુખે, પટ દુખે, પગ દુખે, આંગળી દુખે, એ વિશેષ લક્ષણ જો તમે અમને કહો તો અમારે મજા આવે દવા કરવાની. પછી ખાંસી થતી હોય ત્યારે બીજું કોઈ ત્યારે ઉલટી થઈ જતી હોય કોઈ વિશેષ લક્ષણ ખબર પડી. ઉલટીઓ થાય છે એવું નહીં સાહેબ, ખાંસી કરતા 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 પણ ઉલટીઓ થઈ જાય છે તો એ લક્ષણ કહેવાય. તો આ બીજું આ લક્ષણ કહેવાય. ઘણા લોકોને ખાંસી થતી હોય ત્યારે જ પેશાબ થઈ જાય. પેશાબ કરવો કે મહત્વ, પેશાબ તો આખો દિવસ થાય જ છે ને, પણ ના ખાંસી થતી હોય ત્યારે જ પેશાબ થવો. ખાંસી અમુક ટાઈમમાં થતી હોય જનરલી ઘણા લોકો, આ બી એક લક્ષણ છે અમારું. શું ઘણા લોકોને કેવું હોય છે ખબર, ખાંસી થતી હોય ફક્ત સવારમાં જ થતી હોય. ઘણા લોકોને ખાંસી ક્યારેક બપોરે જ થતી હોય. ઘણા લોકોને ખાંસી ફક્ત રાત્રે થતી હોય. ઘણા લોકોને ખાલી સુવાથી એવું એવું અમુક ટાઈમ હોય છે. ઘણા લોકોને ફિક્સ જ સમય થાય. ઘણા લોકોને ફક્ત શિયાળામાં જ થાય. ઘણા લોકોને ફક્ત ઉનાળામાં જ થાય. ઘણા લોકોને આવું તમે ટાઈમ કહી દો. તમારા જે તમારા દર્દીઓમાં શું છે એ એમને કહો. અમુક સ્થિતિમાં જ થાય. અમુક સ્થિતિ એટલે ધારો કે બેઠાઓ જો થાય, ચાલો તો થાય, બોલવાથી થાય, આમ બેઠા કહીએ ને બોલો તો થાય, અમુક ડાબે પડખે સુવાથી થાય, જમણે પડખે સુવાથી થાય, સુવાથી થાય. એટલે આવી કોઈ સ્થિતિ તમે કહો અમને કે ભાઈ આવી સ્થિતિમાં જ થાય છે. પછી ખબર પડે છે જો કહેવા શું માંગુ છું. આવું કોઈ તમારું વિશેષ લક્ષણ અમને કહો અને પછી તમે કહો કે અમારાથી ખાંસી નથી પડતી. પ્રકાર, આમાં પ્રકાર જનરલી બે હોય છે, એક સૂકી ખાંસી અને ગળફાવાળી ખાંસી. સૂકી ખાંસી એટલે ખાલી ખ ખ એવું જ કરતો હોય છે અને ગળફાવાળી એટલે અંદરથી કંઈક ગળફો નીકળે, કંઈક સફેદ કે પીળો કે જે બી પ્રકારનો ગળફો હોય. એમાં એક ગળફાવાળી હોય તો એમાં અમે ત્યારે પૂછીએ તમને સાહેબ તમને કેવી ખાંસી થાય છે, ગળફાવાળી કે સૂકી, ત્યારે જનરલી લોકો બસ સાહેબ ગળફાવાળી ખાંસી હોય. પણ ગળફાવાળી ખાંસીમાં પાછા પ્રકાર હોય છે. શું કે સફેદ ગળફો આવે છે, ચીકણો ગળફો આવે છે, આમ પાણી જેવો ગળફો હોય છે, કે આમ ગઠ્ઠા ટાઈપ આવે છે, કે ગઠ્ઠો ટાઈપ આવે છે, કે જોડે લોહી આવે છે, કે નથી આવતું, એ પ્રકાર બી અમને કહો તો અમને મજા આવશે. પછી ઘણી વખત સૂકી ખાંસી આવે છે. સૂકી ખાંસી લગાવો અંદાજ આવી ગયો, ફક્ત ખાંસી જ આવતી હોય છે. એમાંય પાછી કેવી હોય છે, સૂકી ખાંસીમાં પાછા ત્રણ ચાર પ્રકાર હોય છે. શું કે ઘણા લોકોને ખાલી એવી જ ખાંસી આવતી હોય છે, વધારે ખાંસી નથી આવતી. એક જ વખત ખસી ગાય થોડી થોડી વાર બસ એવું. ઘણા લોકો બે ખાંસી કરતા હોય છે. ઘણા લોકો ત્રણ ચાર ખાંસી કરે. આવી બધી ખાંસીઓના કોઈ પ્રકારો છે. ઘણા લોકો ફક્ત મશીન ગન ટાઈપ ખાંસી કરતા હોય છે. મશીન ગન એટલે ખબર પડી આવી ખાંસી. હવે કઈ ખાંસી થાય છે એ બી અમને કહો તો બી તમારી દવા સારી થઈ જશે. મશીન ગન એવી ખાંસી બી થતી હોય છે. આવું કંઈક અમને કહો તો તમને દવા ખાવાની મજા આવશે. પછી શું છે, આટલું તો તમને ખબર પડી ગઈ કે આવું બધું અમારામાં હોય છે. આવા કોઈ કોઈ સ્પેશિયલ સિમ્પટમ્સ કહો કે જેનાથી અમને વધારે પડતો ફાયદો થાય. બરાબર, તમે ખાલી ખાંસી ખાંસી કરો છો અને જ્યારે અમે તમારી પાસે ટાઈમ આપવા તૈયાર છે, અમે તમને ટાઈમ આપવા તૈયાર છે, તમે કેમ ટાઈમ નથી આપી શકતા? તમે કેમ તમારા લક્ષણો કેવા છુપા પાછા પડો છો? શું થાય છે? આ ઘણી વાર અત્યારે તો મને ખાંસીની નામ પડશે ને પબ્લિક એટલી ડરી જાય છે, કંઈ બોલવા તૈયાર નથી. ભાઈ અમારી ટ્રીટમેન્ટ આવા લક્ષણો પર આધારિત છે. તમે કંઈક આવું કહેશો તો જ અમે કરી શકશું. પછી બીજી ઘણી વખત શું થાય છે કે દર્દીને સારું ક્યારે લાગે અને ખરાબ ક્યારે લાગે, આ બી બહુ મહત્વનું છે. ખરાબ ક્યારે લાગે, ધારો કે ખાંસી થાય છે, ખાંસી બરાબર ખાંસી થાય છે, એ ટાઈપમાં દર્દી શું કરે તમને સારું લાગે. ઘણી વખત ખાંસી કરતો ને દર્દી એકદમ બેઠો થઈ જાય, પથારીમાં સૂતો હોય ને તો બેઠો થઈ જાય તો સારું લાગે. આ અમારું લક્ષણ થઈ ગયું કે ભાઈ ખાંસી કરતા કરતા એને બેઠું થઈ જવું પડે, આમ આગળની તરફ ઝૂકવું પડે તો સારું લાગે. શું આગળની તરફ ઝૂકવું પડે? તમને એમ થશે કે આ બધું શું છે. અસ્થમાવાળા પેશન્ટને પૂછી દેજો કે ખાંસી કરતા રાત્રે બેસો થઈ જાય, બેસી જાય. ઘણી વખત એને પૂછો કે આમ ખાંસી કરતો હોય તો આમ થોડુંક આમ નમીને બેસે તો સારું લાગે, આમ
ઘણા લોકો પાછળની બાજુ સુવે, ખાંસી થતી હોય ને આ પાછળ સુવે. અમને 5 મિનિટ હોય, 5 મિનિટમાં કહીથી ખબર પડે કે તમને કઈ રીતે સારું લાગે, કઈ રીતે ખરાબ લાગે. અમે કઈ કઈ થાકી ગયું પણ તમે કહેતા જ નથી. ઘણી વખત શું હોય છે કે કોઈ ખાંસી કરતું હોય ને ઠંડુ પાણી પીવાની ટીમ હોય, પાણી પીવાની ટીમ હોય, હા થોડું પાણી પીવે તો થોડું સારું લાગે. પાણીને પાછું ધ્યાન રાખે, કોઈ નિયમ હોય છે, કોઈને ઠંડુ પાણી પીવા જોઈએ, કોઈને ગરમ પાણી પીવા જોઈએ, બરાબર. આવું કંઈક સારું લાગે. ઘણા લોકો કેવું છે કે ઠંડી લાગતી હોય અને ઠંડી લાગતી હોય અને ખાંસી થતી હોય અને પંખો ચાલુ કરાવે. ઘણા લોકો ઠંડી બી લાગતી હોય, આ શું થયું, સ્પેશિયલ સિમ્પટમ્સ થઈ ગયું કે ભાઈ ઠંડી લાગતી હોય, ખાંસી થતી હોય અને પંખો ચાલુ કરાય, તો આ તો અમારા માટે મેન સિમ્પટમ્સ થઈ ગયું કે ભાઈ ઠંડી લાગે છે, ખાંસી થાય છે અને પંખો ચાલુ કરાવે. તમને એવું લાગે કે આ વિચિત્ર સિમ્પટમ્સ, વિચિત્ર સિમ્પટમ્સ જ મહત્વનું છે. હોમિયોપેથીમાં શું છે, હોમિયોપેથી એટલે શું કે વિચિત્ર સિમ્પટમ્સ પર જ આધાર રાખે છે. તો આ શું થયું, ઠંડી લાગે છે, પંખો ખાંસી થાય છે અને પંખો ચાલુ કરાવે છે. એટલે આવા જો કોઈ વિચિત્ર સિમ્પટમ્સ હોય તો જલ્દી અમને કહો, તો અમે શું તમારી દવા બિલકુલ સારી રીતે કરી શકીએ છીએ. પછી ઘણા લોકોને કેવું હોય છે, ખબર પડે ઠંડી લાગે છે, ખાંસી થાય છે અને પંખો ચાલુ કરાવે, આ વિચિત્ર સિમ્પટમ્સ થઈ ગયું. પાણી ઠંડુ પાણી, ખાંસી થાય છે, ઠંડુ પાણી પીવે છે તો થોડું સારું લાગે છે, ઠંડી બી લાગે છે, તો આ પાછું એકદમ એક્સ્ટ્રાઓર્ડિનરી સિમ્પટમ્સ થઈ ગયું. કેમ કે ઠંડી લાગે છે પણ ઠંડુ પાણી પીવે છે. આ આ ક્યારે તમે સમજી શકશો, તમે થોડું છૂટથી અમને કહો તો અમે આ વિચિત્ર સિમ્પટમ્સો પકડી શકીશું. એક આ બે વિચિત્ર સિમ્પટમ્સ પકડવું તમારું કામની વાત નથી, તમે ખાલી તમારી રીતે બોલો. વિચિત્ર સિમ્પટમ્સ અમને અમારી પર છોડી દો, એવા સિમ્પટમ્સો અમે નક્કી કરીશું. અને જો તમારામાં વિચિત્ર સિમ્પટમ્સ મળશે ને તો તમારી ગમે એવી ખાંસી એટલીસ્ટ ટીબીમાં બી અસર કરી શકે છે. નાના નાના ખાંસી નહીં, મોટા મોટા રોગો કેન્સરમાં બી ફાયદો થઈ જાય. આવા જો વિચિત્ર સિમ્પટમ્સ જો બે, આમ તો જનરલી અમારે 3 સિમ્પટમ્સ આવા પકડવાના આવે છે વિચિત્ર, પણ જનરલી અમને એક જ મળી શકે છે. કેમ કે દર્દી એવું કહી નહીં શકતો, અમારી પકડ એવી આવતી નથી એટલે બધા. એટલે જો અમે 3 સિમ્પટમ્સ આવા પકડી જઈએ તો મોટો કેન્સર બી અમારાથી નીકળી શકે છે. હોમિયોપેથિક સારવારમાં મારથી ના નીકળે પણ મારા કોઈ ગુરુભાઈઓ તો મટાડી જ શકે છે, એના ઉદાહરણો મળ્યા જ છે ને, બરાબર. એટલે કહેવાનો અર્થ છે કે તમે તમારી રીતે ખુલ્લી કહો, ખુલ્લા મનથી કહો તો જ અમને મજા આવશે. સારું ચાલો, આમાં સારું ક્યારે લાગે થઈ ગયું, બરાબર. હવે આવું વિચિત્ર સિમ્પટમ્સ, હવે ખરાબ ક્યારે લાગે. ઘણા લોકો કેવું હોય છે, ખબર છે કે ખાંસી થતી હોય ને ઠંડી લાગતી હોય તો એ બહાર ખુલ્લામાં બેસે. કેમ કે ના યાર, હું ઘરમાં બેસીશ તો મને ખરાબ લાગશે, મને ખાંસી થઈ જશે, તો આ બધા આ બી અમારા માટે સિમ્પટમ્સ થઈ ગયું. એ અમારે પકડવાનું છે, શું નક્કી કરવાનું એ અમારે નક્કી કરવાનું છે. પછી ઘણા લોકોમાં શું હોય છે કે એ તો હવે દર્દીને જાતે જ ખબર પડતી હોય છે કે ખાંસી થતી હોય તો શું કરે છે, બેસી રહે છે, ઊંધો આડો પડી બેસે છે, ખુલ્લા બેસે છે, ઘર અંદર બેસે છે, ફ્રીજમાં જાય છે, ફ્રીજનું પાણી પીવે છે કે ઠંડા વાતાવરણમાં જાય છે કે ગરમ વાતાવરણ. એ તો થોડું દર્દી આ બધા લક્ષણો રૂબરૂ મજા આવે છે, પણ થોડોક તમે આટલો વિડીયો જોવો તો તમને મારી જોડે વાતચીત કરવામાં મજા આવશે. ડાયરેક્ટ તો નહીં આવે, કારણ કે આવું તમે નહીં સમજી શકો, નહીં હું સમજી શકું. ચલો, એ સારાંશ, આ લક્ષણો અમારા માટે મહત્વના છે. હવે જો જે લક્ષણો મેં કોઈ ગણતું નથી, જે આમાંથી બી સારવાર અમારી થઈ શકે છે, જે કાર આગળ, પણ હવે જે લક્ષણો આવે છે ને એ લક્ષણો હોમિયોપેથીમાં મહત્વના વધારે છે. ફર્સ્ટ નંબર આવે આ લક્ષણો હોમિયોપેથીમાં, ફર્સ્ટ નંબર આવે કે જેને દર્દીઓ મહત્વ જ ના આપે, કોઈ પણ મહત્વ ના આપે, કોઈ સાયન્સ મહત્વ ના આપે, કોઈ સાયન્સ એવું કહેવા માંડે કે આ શું છે, પણ હોમિયોપેથીમાં પહેલો નંબર આવા લક્ષણ પ્રાપ્ત હોય છે. હોમિયોપેથી ટ્રીટમેન્ટમાં, હોમિયોપેથિક સારવારમાં આ લક્ષણો વધારે મહત્વ આવે છે. અને જો આ લક્ષણો જો તમે કહી દો ને અમને તો ઓર વધારે વધારે સારી તમારી સારવાર થાય. જનરલી ધારો કે સમજણ મળું કેવા લક્ષણો, માનસિક લક્ષણો કહેવાય છે. માનસિક લક્ષણો એટલે શું, કોઈ પાગલપણના લક્ષણ નહીં, કોઈ પાગલપણના લક્ષણો નહીં. અત્યારે દર્દીમાં શું લક્ષણ આવે એ જોવાય, એમાં માનસિક લક્ષણો છે. ધારો કે જો માનસિક એટલે મનથી થાય,
મનથી કોઈ લક્ષણ આવે જેમ કે ઈચ્છા અનિચ્છા ગુસ્સા કઈ સ્વભાવમાં બદલાવ આ અમારા લક્ષણો મેન છે ધારો કે આજે તમને શરદી ખાંસી તાવ છે જો આ લક્ષણો વધારે અમે લક્ષણો આનું મહત્વ આપીએ જો આ લક્ષણો વધારે તીવ્ર હોય ને તો અમે બધું આગળનું છોડી દઈએ આગળનું બધું જ છોડી દઈએ પછી આમાંથી ટ્રીટમેન્ટ અમારે કરવાની આવે છે એટલે આ લક્ષણો ક્યારે કહેવાય કે જ્યારે દર્દીને સગાવાલાને દર્દી કહે કે ના આ કમ્પ્લીટ છે ના આ સાચું છે તો અમને આ લક્ષણો મજા આવે ધારો કે સમજી કઈ રીતે લક્ષણો બને છે ધારો કે આજે શરદી ખાંસી કોઈ બી છોકરામાં થઈ એટલે સ્વભાવિક છે કે એના સ્વભાવમાં બદલાવ આવવાનો છે આ નાના છોકરાને તો વધારે આવે એ છોકરાને તમે કઈ કોઈ વૃદ્ધ પુરુષને કહો કોઈ મોટી ઉંમર અચાનક શરદી ખાંસી તાવ આવ્યો એટલે એ છે ચીડિયો બની જાય શું બની જાય ચીડિયું બની જાય ચીડિયો બની જાય તમે કશું બી એને એ બેઠું હોય તમે એને ટચ કરો તો એકલાઈ જશે તમે એની નજીક જશો તો એને ગુસ્સો આવશે તમે એને કશું કહો છો ને ભાઈ ખાવું છે તમને ફેંકી દેશે એટલે આ શું એકદમ સ્વભાવમાં બદલાવ આવ્યો પહેલા આવો નતો જ્યારે આ ચાર પાંચ દિવસ પહેલા આવો નતો હમણાં બદલાવ આવ્યો તો આ અમારા લક્ષણો કહેવાય કઈ કાયમથી જેવો સ્વભાવ હોય રોજ આવું કરતો હોય તો લક્ષણ ના કહેવાય જ્યાંથી એ બીમાર પડ્યો છે ત્રણ દિવસથી અને ત્રણ દિવસથી એના સ્વભાવમાં કે એના એના ગુસ્સામાં કંઈ બદલાવ આવ્યો બાકી રોજ આવું કરતો હોય તો એ લક્ષણ નથી અમારા માટે પણ આજે હમણાં ત્રણ દિવસમાં કંઈક એના તમે એને રોજ પાણી પીવડાવો છો પાણી પીવે છે રોજ આપો છો લઈ લે છે પી નાખે છે તો એ ગુસ્સો નહીં પણ આજે તમે પાણી આપવા જાઓ છો તમને અકળાઈ જાય છે તમને ગુસ્સે થાય પાણી ફેંકી દે છે એ એનો સ્વભાવને ગુસ્સામાં બદલાવ હવે જો આ લક્ષણ આ લક્ષણો તમને હું કહીશ તો દરેક જણને હસવું જ આવશે દરેક જણને એવું થશે કે આ શું સાહેબ વાત કરે છે પણ અમારા માટે મહત્વનું આ છે એટલે તમે આ આપશો તો અમારે જોવું નહીં પડે પછી બીજું શું છે હવે ખબર પડી સ્વભાવમાં બદલાવ આવે છે ઘણા લોકોને શું હોય છે ખબર કે અનિચ્છા આવી જાય ધારે કે રોજ ચા પીતા હોય અને આજે ચા નથી પીતા આજે ખાવાની અનિચ્છા આવે છે એવી રોજ તમે ભોજનની અનિચ્છા આવે છે એટલે આવી એક લક્ષણ છે રોજ તમે દાળ ભાત શાક રોટલી ખાવ છો પણ આજે નથી ખાતા એ બી અમને કહો ઘણા લોકોની શું ઈચ્છા વધી જાય છે અનિચ્છા એટલે રોજ તમારું જે કરતા હોય છે ને રોજ તમે ધારા કે રોજ મસાલા ખાતા હોય આજે નથી મસાલો ખાતા આજે તમને ઈચ્છા જ નથી થતી રોજ તમારા શું મસાલા વગર ચાલતું જ નથી પણ આજે તમે કહો ખાવું નહીં મને આજે ટોબેકો નથી ખાવતો રોજ આલ્કોહોલ પીતા હોય છે તો આજે તમે બીમાર પડ્યા કે આજે તો એકદમ ઈચ્છા જ નથી તો કહેવાય બાકી જેને દારૂ પીતો જ ના હોય એને તમે દારૂ પીવા કહો તો એ તો એને છે જ નહીં ને રોજ તમે મસાલો એને કહો કે મસાલો રોજ ખાતા હોય અને આજે તમે એને કહો કે ભાઈ મસાલો નથી ખાતો તો લક્ષણ કહેવાય પછી જે મસાલો ખાતા ના હોય એને કહો મસાલો ખાવો છે નથી ખાતો તો એની અનિચ્છા ના કહેવાય અનિચ્છા કોને કહેવાય રોજ ખાતા હોય પછી આજે નથી ઈચ્છા થતી એને અનિચ્છામાં કહેવાય તો આની ઈચ્છાઓ થઈ ગઈ એમાં ગમે તે ઈચ્છા હોય સફરજન ખાવાની ઈચ્છા હોય ખાટા ફ્રૂટ્સ ખાવાની ઈચ્છા હોય કોઈને મટન ખાવાની ઈચ્છા થાય મટન જનરલી ખાતો નથી હોતો પણ આજે એમ થાય કોઈને નીરા ખાવાની ઈચ્છા હોય એટલે જે જેની ઈચ્છા જેનું મન કહે છે એ એમને કોઈકને એવું હોય ને બીમારીમાં અચાનક કોઈકની ઈચ્છા એવું થઈ જાય કે નહીં મારે તો આજે ફરવા જવું છે ફરવા જવાની ઈચ્છા થઈ કોઈ આમ નથી ઈચ્છા થતી પણ આજે કંઈ એના મનમાં કોઈ પરિવર્તન આવ્યું ઘણા બધા મનના લક્ષણો એવા હોય છે કે જે તમે કહેવા કહેતા અમને છુપાવો છો જેમ કે ઘણાની ઈચ્છા કેવી થઈ જાય ખબર કે નહીં આજે તો મારે કોઈ ડર બેસી જાય ઘણા મનમાં ડર બી બેસી જાય એવી માનસિક લક્ષણો એટલો બધો ડર બેસી જાય છે કે એ ભાઈ એમ જ કે નહીં મારે તો હવે અહીં કોઈ જગ્યાએ ટ્રીટમેન્ટ જ નથી કરવી મારે તો મોટા ડૉક્ટરને જ ટ્રીટમેન્ટ કરવી છે મોટા મોટા ફિઝિશિયન ડૉક્ટરને જ પકડવો છે અહીંયા તો મને મને ગમતું જ નથી આ અહીંયા મારાથી સારું ના થઈ જાય આ મારાથી અહીંયા મારાથી સારું નહીં થાય આ આના માટે મેઇન લક્ષણ થઈ ગયું આ તમે જે વાક્ય બોલો છો ને એ અમારા માટે મેઇન લક્ષણ થઈ ગયું એમાં આવું લક્ષણ મળે ને તો અમે આ બધું ઉપરનું છોડી દઈએ આ લક્ષણ પર દવા કરીએ કહેવાની વાત છે
કે તમે તમારા મનથી જે આવે છે એ અમને બોલવા દો. દવાખાનામાં ઘણી વખત તો ક્લિનિકમાં બિચારો પેશન્ટ બોલે ને, એના સગાવ લાગે ને, બોલીશું એક લખાણ. એક વખત મારે એક દર્દીને એવી રીતે મેં સારો કર્યો હતો ને કે એ દર્દીને એવું થઈ ગયું કે નહીં મારે તો બસ ભૂવા પાસે જવું, ભૂવા પાસે જઈશ તો જ હું સારો થઈશ. કોઈ ભૂવા ભૂવા પાસે જઈશ તો જ હું સારો થઈશ, તો જ હું સારો થશે, બાકી બાકી પૂછે. આ એનું ત્યારે અમે શું એને આમાં એવું લક્ષણ લઈએ કે આનામાં બહુ અંધવિશ્વાસ એના શરીરમાં ઘૂસી ગયો છે અને હું તો એ રીતે અમે ટ્રીટમેન્ટ કરતા આવે છે તો અમે કંઈક ભૂવા પાસે જઈએ છીએ. એટલે એવું બી હોય તો એવું બી ઘણા લોકોને ઘણી વખત કેવું હોય છે કે ભાઈ એક વખત કોઈ દર્દીને એવું હોય છે કે ભાઈ આવું થવાથી જ મને ખાંસી થઈ, એવો વહેમ થાય છે. નથી કહેતા વહેમ, વહેમ એટલે આજે યાર એ નીકળ્યો ને પેલા બેન ને આવું જોયું મને મોડું થયું, પેલા બેન માંથી આમ થઈ ગયું ને ત્યાંથી સારું અહીં ઘૂસી ગયો ને અહીં સ્મશાન માંથી આવતો હતો તો આ વહેમ થઈ ગયો. તો એનાથી ધીરે ધીરે દર્દી પાછળ પાગળ થતો થયો, પાગળ થતો જાય, ગમે તે લક્ષણો વધતા જ જાય છે. તો એનાથી બી આ બી એક માનસિક મનના લક્ષણો કહેવાય છે. તો આવું કેવું હોય તો બી કહો. ઘણી વખત રાત્રે, ઘણી વખત તમે વિશ્વાસ ના આવો ને, ઘણી વખત રાત્રે દર્દી આવે છે ખાંસીને ઘણા મોટા રોગો નીકળી જાય સ્મશાનમાંથી આવતા, એના મનમાં પહેલાથી ડર જ હોય કે અહીંયા જઈશ તો આવું થશે જ અહીંયા. એટલે ઘરે રાત્રે ઘેરે રાત્રે આવીને ઘેર આવીને દીવાન પડશે રાત્રે કદાચ એકલો, બીજે દિવસ તો સર્દી ખાંસી તાવ ફૂટ એ વ્યાયામ ભરાઈ જાય છે, તો એનાથી બી બીમારી થાય છે. જનરલી આવું ફૂટને કહેશો ને તો કોઈ ડૉક્ટરે હશે અને તમારા આજુબાજુવાળા બી હશે, પણ અમારી બુક્સમાં આવું લખેલું છે જે અમારી હોમિયોપેથિકમાં આવું જ લખેલું હોય છે કે આવા માણસ આવા મનથી બી બીમાર પડાય છે. ના વિશ્વાસ આવતો હોય ને તો જોઈ લેજો, કોઈ વખત કોઈને ધમકી આપજો, કોઈને ધમકી તો એનામાં લક્ષણો દેખાશે. ધારો કે પતિ પત્ની હોય, ઝઘડો આવે ને પત્ની પતિ કંઈક ધમકી આપે ને, છો સ્ત્રીમાં લક્ષણો દેખાય છે બીજા દિવસે તને આમ કરી દે તને ડાયવર્સ આપીશ તો શું થાય છે એનામાં બધા આ ખાંસી નહીં બધી મોટા મોટા રોગો એપિલેપ્સી ને ખેંચ ને વાય ને આ ને માસિક આવવાની ટાઈમમાં માસિક બંધ થઈ જાય ને દુખાઈ જાય ને આ ધમકીથી બી રોગો થાય છે. તો આ શું છે હવે આવું આપણે કહીએ કોઈને કે સર ધમકી આપવાથી કોઈ રોગો થાય, જેને ધમકી મળી હોય એને પૂછું એના અંદર બે ત્રણ દિવસમાં કેવા એના લક્ષણો દેખાય તો તમને ખબર પડશે કે ભાઈ અમુક અમુક રોગો અમુક અમુક જગ્યાએ જે હોમિયોપેથી કહે છે એ સાચું કહે છે, પણ આપણે તો નહીં હોમિયોપેથી એટલે ના હોય એટલું હોય. પછી જો ડર, ડર ડર એટલે શું? ઘણી વખત તમે ડર પેસી જાય, ઘણી વખત કોઈ રાત્રે નાના બાળકોમાં તો મોસ્ટ ઓફ બીમારીનું કારણ આ ડર જ છે. બીમારીમાં ડર લાગી જાય છે. કઈ રીતના લક્ષણો? જેમ કે નાના બાળકો અચાનક સ્કૂલમાં જતા હોય, કોઈ સામે ધમકી આપી હોય, કોઈ સામે સામે ડર લાગી જાય છે. ઘણી વખત અંદર અંદર બાળકો લડાઈ ઝઘડા થાય તો બી ડર થાય છે. તો એનાથી બી બાળકમાં અમુક લક્ષણો પેટમાં દુખાવું, ઝાડા થવા થઈ શકે છે ને, શરદી ખાંસી બી બધા ઘણા રોગો થાય. તો એવું બી બાળક કહી દે ને આપણે, અથવા તમે એની વાતચીત પરથી એવું લાગે કે ભાઈ આ વાઈ ગયા સાહેબ મને એને ડર લાગે તો હોય, પણ ડરથી બી ઘણા લક્ષણો થાય. શરદી ખાંસી તો આવે નહીં, ડાયરિયા ઝાડા ઉલટી આ છે તે છે વગર, અને ડરનો બી બહુ બહુ મોટો રોગ છે. હવે બીજું છે ડર ગમે તે રીતે હોય બરાબર. ઘણા લોકોને કંઈક કોઈક સભામાં ધારો કે કોઈકની ચૂંટણી હોય, ચૂંટણી હોય એનું ઇલેક્શન આવવાનું હોય, હારો ઇલેક્શનનું રિઝલ્ટ આવવાનું હોય તો એને ડર લાગે. હવે આ મારે પણ ટાઈમ ટૂંકો છે એટલે એને ડર બેસી જાય, સારું શું થશે શું થશે, જીતીશ કે હારીશ એ ડર છે. કોઈ જગ્યાએ વ્યાખ્યાન આપવાનું, કોઈ જગ્યાએ કોઈ કામ કરવાનું, સાહેબ ગામે ખુલ્લાથી વાત કરવાની હોય છે તો બી એને ડર બેસી જાય, એના લક્ષણો વધે છે. આપણે લક્ષણો વધે છે બસ એ ટાઈમમાં એના લક્ષણો વધે છે તો હું એ લક્ષણ લઈ લઉં શું કે આવો કે ડર આવે ને શરીરમાં તો એનામાં આ હમણાં શરદી ખાંસી તાવના લક્ષણો વધી જાય છે, બસ એ મારું મેન સિમ્પટમ્સ થઈ ગયું. તો એના પર હું આધાર લઈને ટ્રીટમેન્ટ ચાલુ કરી દઉં. તમારે ડર કોઈ વ્યાખ્યાન આપવાનું, કોઈ સાહેબની જોડે ભણવાનું હોય, કોઈ એવું મોટા વ્યક્તિને મળવાનું હોય તો બી તમારામાં ડર એક જાતનો ફેસી જાય છે, તો બી તમારામાં લક્ષણો આવતા હોય છે બરાબર. પછી બીજું શું છે ડર, બધી મોસ્ટ ઓફ માનસિક લક્ષણો પતી ગયા છે. એટલે આ ન કહેવાય બધા માનસિક લક્ષણો, કંઈ આમાં પાગલપણના લક્ષણો નથી આવતા, જે આપણા
જે આપણે સ્વભાવમાં બદલાવ માનસિક ડર હોય કોઈ વધારે પડતું ઘણી વખત તો લોકોમાં શું કે વધારે પડતા લક્ષણો ખીલે માનસિક ધારો કે હસવા જ મંડે વધારે પડતું બોલવાનું થઈ જાય બોલ બોલ જ કરે બસ બોલ બોલ જ કરે બોલ બોલ જ કરે ગુસ્સો વધારે કરે વધારે પડતું હસે હસે બહુ જ નિરાશ થઈ જાય એટલો બધો નિરાશ થઈ જાય કારણ મોટું એને જોઈને જ ખબર પડી જાય છે એની પર કોઈ મોટું આનંદ હાથ તૂટી પડ્યું છે બરાબર પછી આવે છે શું ખબર આગળ કોઈ વખત બીમારી થઈ હોય ગયા વર્ષે ધારો કે એને શરદી ખાંસી તાવ થઈ હોય ગયા વખત અને દાખલ થવું પડે સાત દિવસથી દાખલ રહ્યો હોય એની હેરાનગીથી વધારે થઈ ગઈ હોય અને એ ડર અત્યારે આવે છે ભલે રોગ ના હોય રોગના લક્ષણો બી ઓછા રહે પણ એ ડર બેસી જાય કે સારું મને આવું થયેલું હું શું કરીશ અને એટલો બધો ડર બેસી જાય એટલો બધો ડર બેસી જાય કે અત્યારે આ નાના મોટા લક્ષણો પણ એ વધારે પડતો બીમાર પડતો જાય વધારે પડતો બીમાર પડી જાય હોય સિમ્પલ શરદી ખાંસી તાવ જ હોય પણ એ આગળની ટ્રીટમેન્ટ કરેલી હોય આગળની વખત કંઈ કોઈ જગ્યાએ સારવાર લીધી હોય ગયા વર્ષે બે વર્ષ પહેલાં તો એને એટલી બધી ગભરાટ આવી જાય કે સારું શું થશે મારું અને આ વખત એટલો બધો ગભરાઈ જાય છે તો વધારે પડતો બીમાર પડી જાય આ લક્ષણો વધી જાય લક્ષણો નથી વધતા પણ એને પણ ડર બેસી જાય એટલો બધો કારણ કે ડર તે લક્ષણો તમને વધારે એટલે એ ડર લક્ષણો લીધે તમને એ હોય લક્ષણો ઓછા પણ એટલો બધો વધારે કે ને કે જોડેવાળા બી ગભરાઈ જાય આજુબાજુવાળા બી ગભરાઈ જાય નહીં રાત્રે જ મારે એમ અને ઘણા લોકો તો કેવું હોય છે કે અમુક માનસિક એવા લક્ષણો ઉત્પન્ન થાય બીમારીમાં કે રાત્રે 10-11 વાગે નહીં મારે જવું જ પડશે મરી જ જઈશ રાત્રે મને ગમે તે કરો ઘણી વખત 40-50ની ઉંમરવાળા વ્યક્તિઓ આવું કરતા હોય છે નહીં મને હમણાં દવા વગેરે કરો આવું જો લક્ષણ કોઈ મળી જાય ને તો બી અમારા માટે સારું કદાચ હું અમે તો રાત્રે ના મળીએ પણ એ હું રાત્રે બૂમ બૂમ કરતો હોય હોય કશું નહીં એટલું બધું નોર્મલ હોય પણ વ્યક્તિને એટલું બધું ડર બેસી જાય કે હવે મને નહીં લઈ જઈશું તો હું મરી જઈશ એમ એવો ડર હોય છે એ ડર વધારે પાકો છે એટલે કહેવાનો છે કે આવા માનસિક લક્ષણો હોય છે દુનિયામાં અને ઘણી વખત બાળકમાં તો બહુ જ વિશેષ હોય છે બાળકોમાં તો ઘણી વખત એવો ચીડિયો સ્વભાવ આવી જાય છે કે તમે જે બી કરો ને એ બાળકોને ગમતું જ નથી તમે કહો આમ નહીં આમ નહીં પેલું કે આ લાવો પેલું કે નાનું બાળક કે નહીં પાણી આપો પાણી નહીં ચોકલેટ આપો ચોકલેટ નહીં તમે આપશો તો ગુસ્સામાં ફેંકી દેશે કઈ અલગ એટલે તમને લાગે આ લક્ષણ અમારા માટે મહત્વનું છે અમારા માટે તમે રિપોર્ટ નહીં મહત્વનો તમે બ્લડ રિપોર્ટ આપશો એ મહત્વ નથી પણ આવું વિચિત્ર સિમ્પટમ્સ તમે અમને કહી દો ને તો એ અમારા માટે મહત્વનું છે ઘણા લોકોને શું છે કે પાણી ગળું સુકાય આમાં કોઈ તાવ હોય માથું હોય શરદી ખાંસી હોય ગમે તે રોગ હોય તો આખો દિવસ વારે ઘડીએ પાણી પીપી કરે હવે કે પાણી પીપી કરવી એ બીમારી હતી પણ એ પાણીની બોટલ લઈને જ આવે એમ થોડી વાર પાણી પીપી જ કરે ઘણા લોકો શું છે એક કલાકે એક એક ટોટું આખો મોટો જગ આટલું મોટું પાણી પીએ આ બી અમારું પણ લક્ષણ થઈ ગયું ઘણા લોકોને એવું હોય કે બસ તરસ લાગતી જ નથી આમ આખું બધું જ પૂરું થઈ જાય આખો દિવસ પૂરો થાય તોય તરસ જ નથી લાગે તો આ બી અમારા માટે એક લક્ષણ થઈ ગયું કહેવાનો કે હવે મને લાગે ત્યાં સુધી થોડો ઘણો તમને અંદાજ આવી ગયો છે કે આવા કોઈ લક્ષણો હોય આવી કોઈ સ્પેશિયલ વસ્તુ હોય તો હોમિયોપેથિકમાં સારવાર બહુ જ સારા રિઝલ્ટ મળે છે હોમિયોપેથિકમાં અને મને તો ખબર જ છે કે હોમિયોપેથી શું છે તમે પણ માનો તમે પણ વિશ્વાસ કરો આ એક સાયન્સ એવું છે કે ઘણી વખત આ સાયન્સ પર ભરોસો કરવાથી ઘણા મોટા રોગોનું નિરાકરણ થઈ જાય છે ઘણા મોટા રોગો નીકળી શકી જાય છે આપણા ઘણા મોટા રોગો ઘણી વખત આપણે શું કે મોટા ખર્ચામાંથી બચી જઈએ છીએ અને ઘણી બીમારીઓ સામે આપણને રક્ષણ મળી જાય છે આગળ તો આપણે જે ટ્રીટમેન્ટ કરવાના છે જો આપણાથી લત આની બી અમુક લિમિટ આવે છે જો હોમિયોપેથીની બી અમુક વખત લિમિટ આવે છે કેમ કે હોમિયોપેથી શું કહે છે ખબર છે 3-4 સિમ્પટમ્સ ભેગા કરો હોમિયોપેથીમાં શું હોય છે કે 3-4 લક્ષણો ભેગા કરીને દવા કરો અમારી એટલી બધી તાકાત નથી હોતી કે અમે 4 સિમ્પટમ્સ ભેગા કરી શકીએ અમે ઘણી જનરલી 2 સિમ્પટમ્સ કેમ કે અમારી એટલી આવડત ઓછી અને ઘણી વખત તમારી એટલી આ તમે એટલું છૂટથી કહી નહીં શકતા દર્દી છૂટથી કહી નહીં શકતો એટલે અમારે 4-5 લક્ષણો ભેગા થતા નથી જો 4-5 લક્ષણો ભેગા થઈને જો ટ્રીટમેન્ટ થાય ને તો શું પરિણામ મળે એની કલ્પના જ ના થાય
પણ અમારા પાસે અમારી એવી સમયનો અભાવ, ઘણી વખત અમારી પાસે એટલો બધો સમય નથી હોતો, તો અમે બી એક બે સેન્ટર્સ પર દવા કરી દીધા છે. અને દર્દી બી એટલું કહેવા તૈયાર નથી, દર્દી તો ઉતાવળ વધારે છે, એટલે એ બી એટલા બધા લક્ષણો એના જે વિશેષ ને સવિશેષ ને કોઈ એનામાં ચેન્જ ને કોઈ એનામાં બદલાવ એ કહેવા તૈયાર નથી. કેમ કે જ્યાં સુધી તમે નહીં સમજો ત્યાં સુધી અમે કેવી રીતે કરીશું દવા? એટલા માટે મારે આ લેક્ચર બનાવવા પડે છે. બરાબર, ચલો જે કહેવા માંગુ છું મને લાગે ત્યાં સુધી એક વખત નહીં ખબર પડે તો બે વખત જુઓ, અને એટલું શાંતિથી જોજો કે તમને ખબર જ પડી જાય કે શું કહેવા માંગુ છું, શું કહેવા માંગે છે હોમિયોપેથિક ડૉક્ટરો. જો આવી રીતે તમે સમજી શકશો તો જ તમે હોમિયોપેથિક સારવાર સારી રીતે કરી શકશો. બરાબર.